મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે તમારે એક એપની જરૂર પડશે જેનું નામ છે એલાઇટ મોશન. એલાઇટ મોશનના પ્રો વર્ઝનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો અને મારું ટેલિગ્રામ જોઈન કરીને ત્યાંથી પણ સીધા તમે ડાઉનલોડ કરી શકો છો. સૌપ્રથમ એલાઇટ મોશન એપ ઓપન કરવાની રહેશે. એલાઇટ મોશન એપ ઓપન કર્યા બાદ તમારે અહીં વચ્ચે પ્લસ છે એના ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ 4:5નો ડિસ્પ્લે રેશિયો સિલેક્ટ કરવાનો છે અને બેકગ્રાઉન્ડ બ્લેક રાખીને ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ સૌપ્રથમ તમારે જે ગીત ઉપર સ્ટેટસ બનાવવું છે તે ગીત તમારે સિલેક્ટ કરવાનું છે. તો હું અહીંયાથી ગીત સિલેક્ટ કરી લઉં છું. ગીત સિલેક્ટ થઈ ગયા બાદ તમારે અહીં બીટ પ્રમાણે માર્ક મૂકવાના છે. તો જ્યાં તમારો ડીજેનું જે બેઝ આવતું હોય ત્યાં તમારે આવી રીતના અહીંયા પ્લસ લખેલું છે તેના ઉપર ક્લિક કરીને માર્ક મૂકવાના છે. તો આવી રીતે તમે જ્યાં તમારા ગીતમાં ડીજેનું માર્ક આવતું હોય બીટ ત્યાં તમે માર્ક મૂકી દેવાનું છે. માર્ક મુકાઈ ગયા બાદ તમારે ફોટો એડ કરવાનો છે. ફોટો એડ કરવા માટે પ્લસ ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ અહીંયા ઇમેજ એન્ડ વિડીયો પર ક્લિક કરવાની છે. ત્યારબાદ અહીંથી તમારે જે ફોટો રાખવાનો હોય વિડીયોમાં તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. હું અહીંયાથી ફોટો સિલેક્ટ કરી લઉં છું. ફોટો સિલેક્ટ કરવા માટે ફોટા ઉપર ક્લિક કરીને નીચે પ્લસ છે એના ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે ફોટો સ્ક્રીનમાં બરોબર સેટ થયો નથી, તો તેના માટે જમણી બાજુ ખૂણામાં ઉપર 3 ડોટ ઉપર ક્લિક કરવાની અને ફિલ સ્ક્રીન લખેલું છે તેના ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ ડાબી બાજુ નીચે ખૂણામાં મૂવ એન્ડ ટ્રાન્સફર ઉપર ક્લિક કરો. ત્યારબાદ નીચે જમણી બાજુ ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીને ફોટોને થોડો આવી રીતે ઝૂમ કરી લેવાનો છે. ત્યારબાદ બેક આવી જવાનું છે. બેક આવી ગયા બાદ અહીંયા તમે જોઈ શકો છો કે જે અહીંયા રેડ કલરમાં જે માર્ક મૂકેલું છે આપણે ત્યાં તમારે તમારો એરો રાખી અને ફોટાને ત્યાંથી જમણી બાજુ કટ કરી દેવાનો છે. ત્યાં સુધી જ ફોટાને એડ કરવાનો છે. ત્યારબાદ ત્યાંથી બીજો ફોટો એડ કરવાનો છે. તો અહીં ફરીવાર બીજો ફોટો સિલેક્ટ કરવાનો છે. પ્લસ ઉપર ક્લિક કરી ઇમેજ એન્ડ વિડીયો પર જઈ વ્યૂ ઓલ ઉપર ક્લિક કરીને ફરી ફોટો પાછો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ પ્લસ આઇકોન ઉપર ક્લિક કરી દેવાની. 3 ડોટ ઉપર ક્લિક કરવાની, ફિલ સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફર ત્રીજા નંબરના ઓપ્શનમાંથી થોડુંક ઝૂમ કરી લેવાનું છે. મિત્રો આવી રીતે છે જે તમારા બધા ફોટા આવી રીતે સિલેક્ટ કરી લેવાના છે. મિત્રો આવી રીતે તમારે જે છે એ બધા ફોટા સિલેક્ટ કરી લેવાના છે. અહીંથી હું કટ કરી દઉં છું. કટ થઈ ગયા બાદ આવી રીતે જ્યાં સુધી તમારું સ્ટેટસ છે અને તમે માર્ક કરેલા છે એ રીતે માર્કની વચ્ચે વચ્ચે તમારો ફોટો સિલેક્ટ કરી લેવાનો. તો મિત્રો આવી રીતે બીટ પ્રમાણે ફોટો એડ થઈ ગયા બાદ તમારે અહીં ફોટા ઉપર ઇફેક્ટ આપવાની છે. અલગ અલગ ફોટા ઉપર અલગ અલગ ઇફેક્ટ આપવાની છે. તો તેના માટે મેં એક પ્રોજેક્ટની પ્રીસેટ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તેને ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા બાદ એ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે. ઓપન થઈ ગયા બાદ તેના જે છે ફોટા ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ જમણી બાજુ નીચે ખૂણામાં ઇફેક્ટનો ઓપ્શન આપેલો છે. ઇફેક્ટ ઉપર ક્લિક કરી ડાબી બાજુ 3 ડોટ ઉપર ક્લિક કરીને કોપી ઇફેક્ટ ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ બેક આવી જવાનું છે અને જે તમારો પ્રોજેક્ટ છે તમે સ્ટેટસ બનાવો છો એના ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ જેનો પહેલો ફોટો છે તેના ઉપર ક્લિક કરી ઇફેક્ટ ઉપર ક્લિક કરવાની છે અને 3 ડોટ ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ ફરી બેક આવી રીતે મિત્રો તમારે દરેક ફોટામાં જે છે તમારી ઇફેક્ટ તમારી મનપસંદ ઇફેક્ટ પ્રોજેક્ટમાંથી કોપી કરીને પેસ્ટ કરવાની રહેશે. હવે તમારે પ્લસ આઇકન ઉપર ક્લિક કરવાની છે. વિડીયો એન્ડ ઇમેજ ઉપર ક્લિક કરો. વ્યૂ ઓલ ઉપર ક્લિક કરો. નીચે વિડીયો સિલેક્ટ કરવાનો છે તો વિડીયોને સિલેક્ટ કરો. પ્લસ ઉપર ક્લિક કરો. ત્યારબાદ ખૂણામાં 3 ડોટ છે એના ઉપર ક્લિક કરો. ફિલ સ્ક્રીન ઉપર ક્લિક કરો. બ્લેન્ડિંગ એન્ડ ઓપાસિટી ઉપર ક્લિક કરવાની છે. બીજા નંબરનો ઓપ્શન લાઇટન ઉપર ક્લિક કરો. સ્ક્રીન ઉપર ક્લિક કરો. ત્યારબાદ બેક આવી જવાનું છે. ફરી પ્લસ ઉપર ક્લિક કરવાની છે. ઇમેજ એન્ડ વિડીયો પર ક્લિક કરો. વ્યૂ ઓલ ઉપર ક્લિક કરો અને નીચેથી જે એક વિડીયો ઇફેક્ટ એડ કરવાની છે રેડ વાળી એના ઉપર ક્લિક કરી પ્લસ ઉપર ક્લિક કરી દેવાની છે. ખૂણામાં 3 ડોટ છે એના ઉપર ક્લિક કરો. ફિલ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને
બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી ઉપર ક્લિક કરો. લાઇટ એન્ડ ઓપેસિટી સ્ક્રીન ઉપર એડ કરી દેવાની છે. ઓપેસિટી થોડી ઓછી કરી દેવાની છે 100 માંથી. તો આવી રીતે તમારું મિત્રો સ્ટેટસ તૈયાર થઈ જશે. ત્યારબાદ તેને એક્સપોર્ટ કરી દેવાનું છે. મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.